કાલ રિપેર કરી પછી કસ્ટમર કે હવે એમ કરો ને સિસ્ટમ બહુ સ્લો થઈ ગઈ, તો તમે SSD ઇન્સ્ટોલ કરી દો ને, કેમ કે અંદર મારે ખાલી હાર્ડ ડિસ્ક જ છે. મેં કીધું કંઈ વાંધો ને, ચેક કરી લઉં બીજું શું કરવું પડે. એટલે મેં સિસ્ટમનું SMPS ચેન્જ કર્યું, પણ એમાં કેવું કે પ્રોસેસર નીચેનું મારે જોવાનું રહી ગયું હતું, તો મેં કીધું લાવો ચેક કરી નાખ્યું, તો એમાં પેસ્ટ તો જામી જ ગઈ હતી, એટલે એ નવી નાખી દીધી. અને કસ્ટમરને કીધી કેટલા GB નાખી છે, કે અત્યારે તો બહુ મોંઘવારી છે તો સસ્તામાં કંઈક સેટિંગ કરી દો. તો મેં કીધું કંઈ વાંધો નહીં, 128 GB નાખી દઉં છું, 1 TBની તો તમારે ઓલરેડી છે હાર્ડ ડિસ્ક અંદર એટલે ડેટા માટે તો એ છે જ. એટલે પ્રોપર SSD ઇન્સ્ટોલ કરી દીધી NVMe, અને પછી સિસ્ટમ ચાલુ કર્યું, અને આપણે જે કાર્યક્રમ હતું ફોર્મેટ કરવાનું એ કરી દીધું ચાલુ. Windows 11 ઇન્સ્ટોલ કરવાનું હતું, એટલે એ પ્રોપર ફટાફટ ઇન્સ્ટોલ કરી નાખ્યો અને સિસ્ટમ રેડી કરીને કસ્ટમરને કહી દીધું, થઈ ગઈ તમારી સિસ્ટમ, હવે કાંઈ વાંધો આવશે નહીં. કસ્ટમર કહે ઓકે બાય બાય.